સમગ્ર ઉપાસનાના બે વિભાગ પડે છે, આરાધના અને સાધના. આરાધનામાં આવે પૂજા, ભક્તિ, સત્સંગ, અધ્યયન વગેરે. આ બધું આરાધનામાં આવે. સાધનામાં આત્મનિરીક્ષણ, અંતર જાગૃતિ, ભેદ વિજ્ઞાન, ધ્યાન, કાયોત્સર્ગ ઇત્યાદિ આવે. આ નીચું છે, આ ઉપર છે એમ નહીં. પ્રથમ ભૂમિકાએ આ જ થશે, આ જ કરવું જોઈએ. અને એ કરતા કરતા you begin your inner work. When the inner work starts, it's called sadhana. એટલે આરાધના, કારણ કે આગળ બધી જે વાત આવી 6 આવશ્યક વગેરે, એ બધું આરાધના અંતર્ગત આવે. ભલે યતિના અનુસંધાનમાં છે, ઉપદેશ વિહાર. ગઈકાલે જ મૌલિકજીને કહેતો હતો કે જૈન શાસનના સાધુનું બંધારણ કેટલું સ્પષ્ટ, કેટલું કડક છે. ખાલી એ સમજતા કેટલો અહોભાવ જાગે છે. નવકલ્પી વિહાર કીધો. પહેલા નવકલ્પી વિહાર કીધો, એમાં એક ચાતુર્માસનો એક કલ્પ અને શેષ કાલના 8 મહિનાનો 8 કલ્પ, એમ નવકલ્પી વિહાર. પછી અપવાદો આવ્યા કે અભ્યાસ માટે હોય તો કોઈ નવકલ્પી વિહાર ન થાય, રોગના કારણે, ફેમિન હોય, એવા કોઈક વિશેષ કારણે, સમજો ગુરુ આજ્ઞા બી થઈ હોય કે તમે આ ક્ષેત્રમાં ધર્મની વધારે જરૂર છે તો આ ક્ષેત્રમાં તમારું વધુ કોઈક વર્ષો રોકાણ થાય, એવી પણ આજ્ઞા મળે, તો પણ એમાં સૂક્ષ્મતા કેટલી છે. સમજો કોઈક સાધુનું ચાતુર્માસ સાન્તાક્રુઝમાં છે, એક્ઝામ્પલ માટે, અને કોઈ પણ કારણે અભ્યાસ કે રોગ કે ગુરુ આજ્ઞા કે ફેમિન કે કોઈ પણ કારણે વધુ રોકાવાનું થયું, મુંબઈમાં ભલે થાય, પરું તો બદલવાનું જ. અંધેરી ચાલ્યો જા, પાલ્લા ચાલ્યો જા, ગોરેગામ જા, પણ ભલે મુંબઈમાં કરવાનું છે એટલે ત્યાંના મુમુક્ષુઓને માટે કોઈ જરૂરી બી હોય, પણ તારું તો મમત્વ ન જ વધવું જોઈએ. ચલો રોગનું કારણ છે કે એટલું પણ ન થાય તો સાન્તાક્રુઝમાં જ બીજા ઉપાશ્રયમાં જા, એ પરામાં પણ ચેન્જ ધ પ્લેસ. ચલો કોઈક એવો રોગનું કારણ છે કે એ પણ શક્ય નથી, બેડ રેસ્ટ હોય કે એવું કંઈક ગંભીર બીમારી હોય, તો તું જે ઉપાશ્રયમાં હતો ચાતુર્માસ દરમિયાન, એ ઉપાશ્રયના 9 ભાગ પાડ કલ્પનાથી, અને ગો ઓન ચેન્જિંગ ધ કોર્નર્સ એવરી મંથ. એટલે તને આ ખૂણો મારો છે ને એ મમત્વ ના થવું જોઈએ. આ નેમીજીનો ખૂણો છે, આ મૌલિકજીનો ખૂણો, એ પણ બદલ કર્યા કરો તમે. આટલું સૂક્ષ્મ, આટલી મમતાનો સ્કોપ નથી. હવે તમે જીનાજ્ઞા જ ન પાલો તો તમારું સંસાર પરિભ્રમણ અટકે બી નહીં, વેશ લઈને પણ, વ્રત લઈને પણ. પરંતુ જો યથાર્થ જીનાજ્ઞા પાલો તો મેં કીધું, મૌલિકજીને કીધું, અત્યાર સુધી બહુ સરસ હતું. આપણે ક્યારેક ડીએનની આ રૂમ મળે, ક્યારેક ડીએનની આ રૂમ મળે. હવે તમે એસપી કરી દીધું તો હવે વધારે સાવધાનીવાળા સત્સંગ લેવા પડશે, કારણ કે હવે પરિગ્રહ વધશે, હવે મમતા વધશે, હવે આ થશે, હવે સડનલી ચોખ્ખું રાખવાનું મન થશે, કારણ કે તારું થયું ને. કેટલી સૂક્ષ્મતા છે. અને આ બધું આત્મનિરીક્ષણથી થાય. એટલે આરાધના વેરી ગુડ, પરંતુ સાધનાનું ફર્સ્ટ સ્ટેપ છે આત્મનિરીક્ષણ. એકદમ શુદ્ધાત્મા ઉપર દ્રષ્ટિ એ ફર્સ્ટ સ્ટેપ નથી. તારા દોષોનું ચેકિંગ બી થતું હોય ને, હું ચેકિંગ જ બોલું છું, કઢાવિંગ નથી કહેતો, હજી કરેક્શન બી કહેતો નથી. હું ચેકિંગ બી સ્ટાર્ટ થયું તો યુ હેવ સ્ટાર્ટેડ ગોઈંગ વિધિન. કેટલું શરણાર્પિત ગ્રુપમાં મેં કીધેલું કે, કારણ કે એમાં બધા ડ્રામાવાળા ઘણા હોય છે,
એટલે પાર્ટિસિપેટ કોઈ જ કરતું નથી, પણ હા, આયોજનમાં સનાર્પિતમાં વધારે છે. તો અને ગઈકાલે તમે જે ઇંગ્લિશ જોયું એ તમને કહી દઉં, એ આખું વોઇસ ઓવર હતું. એમાં કહેવાય કે ન કહેવાય. હા, અને એક એક જણને હું ઓળખતો હતો કે આ આદિત્ય બોલ્યો, આ શ્યામ બોલ્યો, પરમ કૃપાદેવનું આવ્યું તો શ્યામનું હતું ને, શ્યામનું હતું. કારણ કે મને એક્ઝેક્ટ ખબર કોણ દિલ્હીમાં બોલે ને કોણ ડાયલેમાં બોલે, કોણ ડિટરમાઇન બોલે ને કોણ ડિટરમિન બોલે, કોણ ફેમાઇન બોલે ને કોણ ફેમિન બોલે, એ બધું થોડું થોડું મને ખ્યાલમાં છે. એટલે મેં કીધું એક બેનો ખ્યાલ નહોતો આવતો, મેં મૌલિકને પૂછ્યું ખ્યાલ નથી આવતો, તો પછી મને કહેતો એને બધું મોઢે જ હોય. તો ત્યારે મેં કીધેલું કે ડ્રામામાં એક કોન્સેપ્ટ છે સ્વગત ડાયલોગ. ધ એક્ટર એ લાઉડ થિંકિંગ કરતો હોય, પબ્લિક સાંભળે, બટ હી ઇઝ આસ્કિંગ હિમસેલ્ફ એન્ડ હી ઇઝ ઓનલી આન્સરિંગ. એને સ્વગત ડાયલોગ્સ કહેવાય. હી ઇઝ નોટ ટોકિંગ ટુ સમવન એલ્સ, હી ઇઝ ટોકિંગ ટુ હિમસેલ્ફ, નોટ ઓનલી ક્વેશ્ચનિંગ હિમસેલ્ફ, ઇવન આન્સરિંગ હિમસેલ્ફ. આજે ખોટી પ્રથા નહીં પાડતા, આમ લાઈનમાં ઊભા રહીને પૂછવાનું, ક્વેશ્ચન યોર સેલ્ફ, આન્સર યોર સેલ્ફ. તો પ્રગતિ જલ્દી થાય, કારણ કે વિવેક જાગૃત થશે. એક આજ્ઞા પાલન છે, પણ આજ્ઞા પાલનમાં જો ડિપેન્ડન્સી રહી તો એ વિવેક ધીમે ધીમે બનવું જોઈએ. આજ્ઞા શબ્દ શુડ બી વિવેક. તો સાધકના જીવનમાં આવું સ્વગત ઘણું ઘણું હોવું જોઈએ. આસ્કિંગ યોર સેલ્ફ, આન્સરિંગ યોર સેલ્ફ, આસ્કિંગ યોર સેલ્ફ, હું કોણ છું, ક્યાંથી થયો, જે પૂછવાનું કીધું પ્રભુએ એ બીજાને કે પોતાને. સો યુઝ્યુઅલી ક્વેશ્ચન્સ આર આસ્ક્ડ ટુ સમવન એલ્સ and answers are received. આ સ્વગત કીધું. This whole exercise you have to do. And you can do whenever you want. Driving કરતા you want to ask, you ask. સ્વાધ્યાય કરતા you want to ask. સુકૃત કરતા, દુષ્કૃત કરતા જ્યારે તને પૂછવાનું આ રાખવું કે પરિહરવું, આ રાખવું કે પરિહરવું, પણ સ્વગત કાર્ય કર. જસ્ટ આસ્ક યોર સેલ્ફ 3 questions. પ્રભુએ 5 કીધા, હું જરા એને તમારા માટે ઓછું હોમવર્ક કર્યા. હું કોણ છું? મારું શું છે? હું કોણ છું? અને આ સંસારમાં મારું શું છે? શરીર છે, સંપત્તિ છે, સ્વજન છે. હું કોણ છું? મારું શું છે? અને મારે શું કરવું જોઈએ? વોટ ઇઝ ધ પર્પસ ઓફ માય લાઈફ? વેરી સિમ્પલ. હું કોણ છું? મારું શું છે? હું કોણ છું? એમાં અહંકાર જશે. મારું શું છે? એમાં મમત્વ જશે. અને કરવા જેવું શું છે? એમાં તારો વિકાસ થશે. 3 ક્વેશ્ચન. હું કોણ છું? મારું એક એવું એ લઈ લેજો ને, 20 સેકન્ડનું કામ નથી. પણ એકચ્યુઅલી ક્વેશ્ચન ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, ધ આન્સર ઇઝ ઇમ્પોર્ટન્ટ. રાતના સૂતા પહેલાં હું પૂછીશ કે સવારના જાગતા હું પૂછીશ. બેટર રાતના સૂતા પહેલાં હું કોણ છું, મારું શું છે અને શું કરવું, વોટ ઇઝ ધ પર્પસ. અને ગઈકાલે તો મેં કીધું, સેવા કરતો હોય, સાધના કરતો હોય, યુ શુડ હેવ અ પર્પસ એન્ડ પ્રાઇડ. પર્પસ એન્ડ પ્રાઇડ. હું શ્રીમદ્રાચંદ મિશનનો સેવક છું. આ સેવા, આ પ્રાઇડ, નોટ ઇન ધ સેન્સ ઓફ અહંકાર, બટ ઇન ધ સેન્સ ઓફ ખુશી ખુમારી. બટ દેટ પર્પસ, just because I have time. તો સેવા વિલ ટેલ યુ, વિલ શો યુ કે કેટલો તે કેટલું ધાર્યું તું ને કેટલું તારી પાસે લેશે. તું અકળાઈ જશે, તું સ્ટ્રેસફુલ બનશે. બટ ઇફ યુ હેવ અ પર્પસ તો નહીં થાય પાછું કે મારું તો ગુરુ ઋણ અદા કરવું છે, હવે સ્ટ્રેસ બનાવે. અરે 2 કલાકનું ધાર્યું તો આ સારું 4 કલાક લઈ ગયું. It can only irritate you, frustrate you if you didn't have a purpose in doing that. એટલે આઈ એમ સેઇંગ પર્પસ, એન્ડ નોટ ઓનલી પર્પસ, પ્રાઇડ. હું કેટલો ભાગ્યશાળી છું. ઇન્દ્રો ઝંખે છે સેવા માટે અને મને મળી છે સેવા. બટ માઇન્ડ યુ, પ્રાઇડ નોટ ઇન ધ સેન્સ ઓફ, એક માણસ દરિયા કિનારે ગયો એન્ડ હી યુરિનેટેડ ઇન ધ સી.
બીજા દિવસથી એ તપાસતો હતો કે મારા યુરિનેશનથી દરિયાની સપાટી કેટલી વધી. ભાઈ સાહેબ, તું મરી જશે તોય સંસ્થા ચાલવાની છે. કોઈને એને કશું જ અટકતું નથી, તને જ લાભ હતો. એટલે પાછું થોડું કરીને મારાથી કેટલો લાભ થયો સંસ્થાને પ્રભુ, એવું નહીં કરતો. આત્મનિરીક્ષણની ટેવ રાખજે તો તારી સાધના, સાધક જીવનની શરૂઆત થાય. નો pillow is as soft as a clear conscience. કોપર મેં એના કોન્સાયન્સ બોલતા હોય છે, પણ વોટ એવર, ઇફ યુ હેવ અન્ડરસ્ટુડ ઇટ ફાઇન. નો પિલો ઇઝ એઝ સોફ્ટ એઝ a clear conscience. Photo is good, but your X-ray is bad. Your activities are good, but your antakaran is bad. Photo, X-ray. દેહનો ફોટો તારો સારો છે, પણ તારો એક્સરે ખરાબ છે. તારી એક્ટિવિટી સારી છે, પરંતુ તારા અંતઃકરણમાં એ જ કાર્ય માટે ઈર્ષ્યા થઈ જાય છે, અહંકાર થઈ જાય છે, કોમ્પ્લેક્સીસ આવી જાય છે વગેરે, દુર્ભાવનાઓથી યુક્ત છે. માત્ર ફોટો સારો કરવાથી શું થશે? માઇકલ જેક્સને 18 વાર પ્લાસ્ટિક સર્જરી કરાય. જેન્ડર ચેન્જ વગેરે તો છોડો. અત્યંત સંશ્લેષ પરિણામ લક્ષ્મી, અધિકાર અને પરિવાર હોવા છતાં બી સમજણના અભાવે રહી શકે છે. તમને એમ લાગે કે પૈસાની ડિફિકલ્ટી છે એટલે સંશ્લેષ થાય છે. તમને લાગે છે કે અધિકારની ખામીના કારણે સંશ્લેષ થાય છે. નો, ઇટ્સ નોટ લાઈક ધેટ. યુ મસ્ટ હેવ હર્ડ ઓફ ધ મફતલાલ ગ્રુપ. સચ વન્ડરફુલ ફેમિલી, પ્રતિષ્ઠિત ફેમિલી. નેપિન્સી રોડ પર એક પ્રોપર્ટી છે 600 કરોડની, પણ ખંડેર રૂપે છે હમણાં. અને એમાં જે ભાઈઓ અને બહેનો એ વચ્ચે એટલું બધું પ્રોપર્ટીના અનુસંધાનમાં ક્લેશ કે પછી એનું શેર મળે એ માટે મફતલાલની દીકરી શી ચેન્જડ હર જેન્ડર, કારણ કે ભાઈઓ વધારે લઈ જતા હતા. યુ કેન ઇમેજિન કેટલું બધું છે, પણ એક સમજણના અભાવે તૃષ્ણા છે, અધિકાર. શી ઇઝ ચેન્જિંગ હર જેન્ડર સો શી કેન ક્લેમ હર રાઇટ્સ ઇન ધ પ્રોપર્ટી. સંશ્લેષ પરિણામ સમજણના કારણે, સમજણ ન હોવાના કારણે છે. સંશ્લેષની વાત ચાલે છે તો સંશ્લેષ માત્ર અસ્વીકાર ભાવનાના કારણે છે, વસ્તુની ખામીના કારણે નહીં, પુણ્યના અભાવના કારણે નહીં. એટલે ખૂબ તારે ભીતર ચેકિંગ કરવું પડશે. એન્ડ સમવન હેઝ બ્યુટિફુલી સેડ, હાર્ટ ઓફ એજ્યુકેશન ઇઝ એજ્યુકેશન ઓફ ધી હાર્ટ. The heart of education is education of the heart. તારી લાગણીની કેળવણી, આપણી એક સીડી છે લાગણીની કેળવણી. સો આ ચીજ લક્ષ્યમાં રાખીને આઈ ગેવ ધ ટાઇટલ લાગણીની કેળવણી. કે ધી હાર્ટ ઓફ એજ્યુકેશન ઇઝ ધી એજ્યુકેશન ઓફ ધ હાર્ટ, નોટ ઓફ ધી બુદ્ધિ, ઇન્ટેલેક્ટ. તો ડિગ્રી પર ડિગ્રી લેતો જશે, પણ ઇફ યુ કાન્ટ મેનેજ યોર ઇમોશન્સ તો યુ વિલ ઓલવેઝ બી ઇન ફ્રસ્ટ્રેશન, ટેન્શન, ડિપ્રેશન એક્સેટ્રા. સ્વાત્મ નિરીક્ષણ કરતા રહેવું. સુકૃત દુષ્કૃતનું ચેકિંગ સાથે એમાં રહેલા પરિણામોનું ચેકિંગ. આખા દિવસમાં હું શું સુકૃત કરું છું અને કેટલું દુષ્કૃત્ય કરું છું એનું પણ ચેકિંગ, કાર્યોનું પણ ચેકિંગ. પણ સમજો હવે તું વાનપ્રસ્થ થયો હોય કે તું વિશેષ આવા જ વાતાવરણમાં સાધના કરતો હોય તો હવે સુકૃત દુષ્કૃતનું ચેકિંગ તો કાંઈ રહેતું, ટાઈમ જ ક્યાં રહે છે. તો
અને એટલે જ મેં ગઈકાલે કીધું કે અહીં આવી નિવૃત્તિ લેવી એટલે નિષ્કામતા વધારવી, પણ નિષ્ક્રિય રહેવું એમ અર્થ થતું નથી. તું અનુષ્ઠાનોની અંદર એટલો બધો ટાઈટ રહેજે. કેટલા મૂર્ખાઓ કે અરે હું કેટલાને પૂછવા જાઉં છું પણ કોઈની પાસે ટાઈમ જ નથી. આપણે એનઆરઆઈ બહેનો આવે ને તો એ લોકોને પછી કંપની જોઈએ, પણ કોઈ આત્માર્પિત પાસે જાય બિચારું ફ્રી જ ન હોય. હું તો હજી સાંજના અપોઇન્ટમેન્ટ આપી દઉં, પણ આ લોકો પાસે અપોઇન્ટમેન્ટ લે તો 2-3 મહિના પછી નહીં મળે. દે આર વેરી વેરી બિઝી બિકોઝ એ લોકો આજ્ઞામાં છે. મૂર્ખ તું છો, કારણ કે આ લોકો અહીંયા નવરા નથી, અહીંયા ટાઈમ નથી આપી શકતા. એ સાંભળીને મને આનંદ થયો ને તને દુઃખ. કારણ એ જ બતાડે છે કે સતત કાર્યશીલ છે, નિષ્ક્રિય નથી. અને શુભ અનુષ્ઠાન સિવાય તને મળશે શું? પહેલું કોઈક અશુભ અનુષ્ઠાન કરી શકાય એવું હોય તો એક કેફેટેરિયા છે. ધેટ ઇઝ ધ લોએસ્ટ યુ કેન ગો ટુ. એમ જો ત્યાં જઈને એક દૂધ બાય કર્યું તો ધેટ ઇઝ ધ મોસ્ટ પતિત દશા. આનાથી તો વધારે શું પતન થઈ શકે એ જ નથી સમજાતું અહીંયા. જો ગાર્ડનમાં બી ગયો હોય તો કાં તો એની એક્સરસાઇઝ કરતો હોય, કાં તો ધ્યાન કરતો હોય. અહીં ગયો હોય તો કાં તો સ્વાધ્યાય કરતો હોય, કાં તો ભક્તિ કરતો હોય. ત્યાં ગયો હોય તો કાં તો આ કરતો હોય, સેવા કરતો હોય. આ તો કેટલી પુણ્ય હોય તો આવું યોગ બી મળે. એટલે તારું સુકૃત દુષ્કૃતનું તો ચેકિંગ કરજે, પણ આવા વાતાવરણમાં હોય તો લગભગ બધા છે તો સુકૃત જ, તો એમાં પણ તારા પરિણામોનું ચેકિંગ કરતી રહેજે, કારણ કે એ તો ઊંચું નીચું થવાની સંભવ છે. સેકન્ડ લાસ્ટ શ્લોક તો આપણે ક્યારે પહોંચીએ છીએ આઈ ડોન્ટ નો, પણ મોહ સુભટને જીતવા નહીં દેતો. આવશે તો ખરું જ, કેમ આવ્યું એ તો પ્રશ્ન જ નહીં કરતો, એને જીતવા નહીં દેતો. બસ એનાથી તું હારી નહીં જતો. એ સેકન્ડ લાસ્ટ શ્લોક છે. હું થોડું ઝડપ કરું છું, મારે એમાં વધારે મજા રહેશે. તો પોતે શું કરે છે એનું ચેકિંગ, અને પોતે એ કેવી રીતે કરે છે એનું પણ ચેકિંગ. તું ચૈત્યવંદન કરે છે કે નથી કરતો પહેલાં એનું ચેકિંગ, અને પછી તું ચૈત્યવંદન વખતે કેટલો તલ્લીન થાય છે એનું ચેકિંગ. એટલે એ ચેકિંગના લેવલ્સ તારા ડીપર એન્ડ ડીપર થતા જ હોય. મારું ક્રમ થઈ ગયું એટલે પતી ગયું. આ સંસારીઓની પ્રકૃતિ છે કે મેં આટલું નક્કી કર્યું હતું, આટલું મેં કરી શક્યો થયું. પરંતુ સાધક અથવા તો સાધુ અથવા તો આશ્રમાઇટ, એના માટે તો મેં કેવી રીતે કર્યું એ જ ચેકિંગ ઇમ્પોર્ટન્ટ છે. કર્યું કે ન કર્યું, તું અહીંયા છે એ જ એટલે તે કર્યું, બરાબર. પણ કેવી રીતે કરવું એ ઇમ્પોર્ટન્ટ છે. અને આ વધારવા જેવું છે કે ત્યાગવા જેવું છે. જો આ રીતે તું ચેકિંગ કરે ને ઓફ યોર એક્ટિવિટીઝ એન્ડ ઓફ યોર પરિણામ, તો એક કાર્ય રેખા તું અંકિત કરી શકે, એક પ્રોગ્રામ બનાવી શકે આગળ વધવાનું. અને એની સ્પીડ કેટલી વધારવી જોઈએ, ઘટાડવી જોઈએ. પાપ તરફની હોય તો કેવી રીતે ઘટાડવી, અને આગળ આત્મજાગૃતિ તરફની હોય તો કેવી વધારવી, એનો એક પ્રોગ્રામ રહે. સો આત્મનિરીક્ષણ ઇઝ લાઈક અ સ્કેલ પર ચડીને મેં કીધું કે આપણે લીધું છે, સોમવારથી શરૂ કર્યું. રવિવાર પહેલાં સ્કેલ પર ચડવાનું નહીં, કારણ કે ઇટ વિલ ક્રિએટ એન્ઝાયટી. કારણ કે યુ એક્સપેક્ટ એવરી આર કંઈક થાય, બિકોઝ નાવ યુ હેવ અ ટાર્ગેટ. સો જેવું ટાર્ગેટ કરો ને એટલે અમુક લોકોને તો ગમે જ નહીં. સહજ રહેવાનું. પણ સહજ રહીને જાડા જ થતા જાય પાછા. સો ટાર્ગેટ લો એટલે તમને એક સંવેગ આવે, પણ સંવેગની સાથે એન્ઝાયટી બી આવે, કારણ કે નાવ યુ આર સ્કેર્ડ. થાય છે કે નહીં, થાય છે કે સન્ડે પહેલાં ચડવાનું નહીં. હું 1-2 વાર ચડ્યો, એક ગુરુવારે બી ચડ્યો, કારણ કે ઓરિજિનલી આઈ વોઝ ગોઈંગ ટુ સ્ટાર્ટ ઓન લાસ્ટ થર્સડે, પણ પછી સ્ટમક ઇન્ફેક્શન થઈ ગયું અને પેટ એટલું બધું બ્લોટ થઈ ગયું, 500 ગ્રામ વધી ગયું, પણ ઇન્ફેક્શનના કારણે. એટલે ઇટ હેડ ટુ ગો ફાસ્ટ. અને એન્ટીબાયોટિક્સ પર હતું, એટલું ડાયટ થોડી ચેન્જ થઈ, અને પછી મંડેથી મેં સિસ્ટમેટિકલી સ્ટાર્ટ કર્યું. એટલે આજે ચડ્યો. બાય ધ વે ધ સ્કોર ઇઝ 2.1 and Nemiji is also 2.
Nemiji is down by 2. So, and Maulik ji is rogi, you know, because he is down by 15 kgs. અમે એને રોગીમાં જ મૂકીએ છીએ. We don't have to compare with him only. From 17 January, of course. But અને એને તો અર્થ જ જુદો લીધો, દીક્ષા લઈને દટાઈ જવું. એટલે એને એવો અર્થ લીધો કે ઘટાડીને અદ્રશ્ય થઈ જવું. And he very well knows how to deal with temptations. એટલે અમે કેટલું ઘસાયેલું બોલે ને તો બી એને કોઈ અસર ન થાય. ઓફકોર્સ આટલી વાત કરું તો પછી અપૂર્વને ખોટું લાગી જાય કે મારે બી વાત કરો. મેં બી ટાર્ગેટ એને તો એને બી ટાર્ગેટ લીધો 4 kgsનું લીધું છે. 6 થી ગભરાતો હતો, મેં તો 4 લે, કંઈ વાંધો નહીં, પછી જોઈ લેશું 4 ઉતરશે પછી. પણ એને તો એની સાથે અભિગ્રહ બી લીધો છે કે આટલું નહીં થાય તો 1 વર્ષ સુધી પરમ સત્સંગમાં ન આવવું, મુંબઈ જ નહીં આવવું. મેં તો વેરી ગુડ. આ તપ સાથે પાછો અભિગ્રહ બી હોય તો અતિ સારું. Now with this, the moment you need a collective energy, because બધાનો સાથ હોય તો આખું આપણું સંયમ ઓટોમેટિક, it will give you anxiety also. Because suddenly next week બધાનું બીજું 600 ગ્રામ થયું, તારું નહીં થાય. એટલે તને એમ થાય કે સુસાઇડ કરી નાખો. સો યુ હેવ ટુ બેલેન્સ ઇટ. યુ ચેક. અને હવે કાર્યરેખા અંકિત કરો કે તો પછી કંઈ ગડબડ છે કે ઇટ ઇઝ માય બોડી રિસ્પોન્ડિંગ ધેટ વે. જે બી હોય, ઇફ તમે ગડબડ કરી હોય તો તમે આ કરો. તમે અમુક ચીજ, ઇફ શી હેઝ સેડ eat 6 times, I have eaten 6 times. Even when I'm not hungry, means મને એમ થાય કે I'll throw up, તો પણ I have eaten. આજ કહીશ એનું પોર્શન આવે એટલે મને બિલકુલ ભૂખ નથી ને બિલકુલ ઈચ્છા બી નથી, પણ મેં કીધું નો, ઇફ આઈ હેવ ડિસાઇડેડ ટુ ફોલો, દેન આઈ હેવ ટુ ફોલો. અને કે જે થાય તે મારું, ભલે 600 ગ્રામ થશે તો 600 ગ્રામ, બટ લેટ મી ફોલો. એન્ડ બાય ઇટિંગ ધ 6th ટાઈમ ધીસ ઇઝ હેપનિંગ. સો મારી તો નિષ્ઠા ઓર વધી કે ઓફકોર્સ વોટ ટુ ઇટ એન્ડ ઓલ, પછી એમાં ફેરફાર નહીં કરવાનું. સો એક કાર્યરેખા અંકિત કરવાનો નિશ્ચય તમારામાં જાગશે. ઇફ યુ આર ચેકિંગ, તમને થાય કે હવે સીધું ડિસેમ્બરમાં ચેક કરીશ, તો એવી રીતે તમે ધર્મમાં કેમ નથી કરતા કે એક અઠવાડિયે તો હું ખાલી 15 મિનિટ અડધો કલાક બેસીશ જ કે આ વીકમાં વોટ હેવ આઈ ડન ટુ માય સેલ્ફ, એમ કરીને. તો નેક્સ્ટ વીકની આખી કાર્યરેખા અંકિત કરી અને એનો નિશ્ચય થશે કે લેટ મી મેક ચેન્જીસ હિયર, લેટ મી ઇન્ક્રીઝ ધીસ, લેટ મી ડિક્રીઝ ધીસ. એમ કરતાં કરતાં યુ વિલ સી યોર સેલ્ફ પ્રોગ્રેસ. તો જ તમારો ઉત્સાહ રહેશે સાધક. બિકોઝ સાધકની આઉટર લાઈફ ઇઝ મોનોટોનસ, in the sense it remains the same. It remains the same. So if he is not checking, so there is no enthusiasm, no incentive to move ahead. બહારમાં જેટલું તારે કરવું જોઈએ બધું તે સેટ કરી દીધું છે. હવે એમાં કોઈ ફેરફાર નથી. આપણે એમ થાય કે અઠવાડિયે ભગવાન બદલીએ, ગુરુ બદલીએ, એવું થાય. કપડાં બદલવાની જેમ એમ થાય. એમાં તો સ્થિર રહીએ કે ના રહીએ. સો અપક્ષપાતપણે તું વિચાર કરજે, એમ આ શ્લોકમાં બહુ સુંદર રીતે કીધું. અપક્ષપાતપણે શબ્દ નથી પણ ભાવ એ જ મૂક્યો કે છતી શક્તિએ, છતી શક્તિ એટલે હમણાં શરીર અને મનની વાત ચાલે છે. છતી શક્તિએ એવું કંઈક છે જે તે નથી કર્યું, અથવા તો શક્તિ બહારનું સાહસ કરી નાખ્યું છે, એવું નથી ને. ઉત્સાહમાં આવીને કે મારા 8 લખો, 8 kg ડાઉન. તારી શક્તિ ન હોય અને આવેશમાં તે છતી શક્તિએ તે કર્યું નહીં એવું છે, અથવા તો અછતી શક્તિએ તે સાહસ કર્યું એવું છે. કારણ કે ઓલ ધેટ વિલ ક્રિએટ અ સાયક્લોન વિધિન. છતી શક્તિએ નહીં કર્યું હોય તો પણ એ થશે, અને અછતી એટલે શક્તિ નથી અને તું સાહસ કરી નાખે તો પણ તને ફેલિયર્સ મળશે. સો અનનેસેસરી ડોન્ટ ક્રિએટ ફેલિયર્સ ફોર યુ. એટલે આ બરાબર તારું ચેકિંગ થવું જોઈએ. પછી એ બિઝનેસ હોય, તારું વેટ લોસ હોય કે તારો આત્મવિકાસ હોય,
ચેકિંગ વિનાનું એટલે તું કે ભલે તું તપ જપ વગેરે તે કર્યા છે, ભલે, પણ તું આત્મનિરીક્ષણ સાથે કરજે આ બધું, નહીં તો પર્પસ વિનાનું થશે. તારે તો પર્પસને પ્રાઇડ રાખવાનું. આવી જીનોક્ત ક્રિયા મળી, આવો રાજમાર્ગ મને મળ્યો, એવા પ્રાઇડપૂર્વક કરવાનું છે. એન્ડ માઇન્ડ યુ, આઈ સેડ પ્રાઇડ ઇઝ નોટ અહંકાર હિયર, but I want to use the word pride. I can use other words, but I want to use the word pride, but it means khushi and khumari, not ahankar or karta bhav. આજે મેં કીધું પ્રભુ જેટલા કિલો ઉતરશે ને એટલા નમસ્કાર હું તને વધારે કરીશ. તો 2 ઉતર્યા તો ઓર 2 નમસ્કાર કર્યા. એટલે નેમી જ હસવા લાગે કે બાપા બહુ ખુશ લાગ્યો. મેં કીધું ના ના, પણ કરતા ભાવ નથી, આ મારા કરવાથી નથી થયું, તારી કૃપાથી થયું. કાલે 600 ગ્રામ જ ઓછું થયું નેક્સ્ટ વીક, તો પણ કે બસ મેં મારું 100% આપ્યું, પણ તારે જે ફલ આપવો તે આપજે. ક્યારેક કર્મ સત્તા લેવો, ક્યારેક ઈશ્વર લો, જેને જે વખતે જે લેવો હોય. પણ એનો ઠૂંસ નીકળી ગયો, કારણ કે ભગવાનના નમસ્કાર, કૃપાદેવના નમસ્કાર, ગ્રેટિટ્યૂડના નમસ્કાર, અને હવે એમ કે પાછા 6 વધશે તમારા નમસ્કાર. પણ તો કે જેની કૃપાથી થયું હોય તો એને થેન્ક યુ તો કહેવું જોઈએ કે નહીં. અને અમારી ડાયટિશિયન તો અત્યારના ચેર પર નહીં બેઠી હોય, ખુશ ખુશ થઈને ઊભી થઈ ગઈ હશે. એટલે ગુરુને કેટલી ખુશી થાય, હું એની વાત કરું. હું તો શાંત છું, કારણ કે આઈ નોટ સફરિંગ એટ ઓલ એન્ડ આઈ વોન્ટ ટુ ડુ ઇટ. પણ ખુશી એને વધારે થાય છે. તું વિકાસ કરશે અને ખુશી વધારે તારા ગુરુને થશે. તો જો નિરીક્ષણ તો તારે કરવું પડશે. ડોકલાવાળા બેન દેખાતા ને? હા, બીજાનું કરવાનું કે પોતાનું? પરફેક્ટ. તમારું બી ઓછું થયું લાગે છે, કારણ કે હવે બુદ્ધિ ચાલે છે. બીજાનું નિરીક્ષણ કરશે, બાહ્ય ભાવમાં જશે. પોતાનું નિરીક્ષણ કરશે તો આત્મભાવ તરફ આગળ વધશે. બીજાની ભૂલ જોશે તો તું પંડિત કહેવાશે. પોતાની ભૂલ જોશે તો તું જ્ઞાની કહેવાશે. જ્ઞાન એટલે અહીંયા સાધકની વાત છે, આત્મજ્ઞાનીની વાત નથી. બીજાની ભૂલ જોશે તો તું યુ આર વેરી ઇન્ટેલિજન્ટ એન્ડ ક્લેવર. તું પંડિત છો, તને બીજાની ભૂલ આમ દેખાય છે. પણ પોતાની જોઈ શકશે તો તું સાધક છો, તું જાગ્રત છો. અગીતાર્થ અવસ્થામાં, જ્યારે તારી અવસ્થા અગીતાર્થ છે, ત્યારે આ ચેકિંગનું કામ તારા ગીતાર્થ ગુરુ કરશે. બિકોઝ હજી યુ ડોન્ટ હેવ ધ કેપેસિટી ટુ ઇન્ટ્રોસ્પેક્ટ. ત્યાં સુધી ગુરુ કહેશે કે તે જો આ ભૂલ કરી, અને તારે આ ભૂલ ન કરવી જોઈએ, તારા પરિણામના ઠેકાણા નહોતા. એટલે અગીતાર્થ અવસ્થામાં આ જ કામ જે સાધકે પોતે કરવું જોઈએ એ ગીતાર્થ ગુરુ કરશે. પણ જેમ જેમ ગીતાર્થ ગુરુનું પડખું સેવશે, જેમ જેમ સમાગમ થશે, સદબોધ શ્રવણ થશે, તેમ તેમ એ જ કામ તું ગુરુનું કામ ઘટાડશે. હવે જે ગુરુ બતાવતા હતા એ તું જ જોઈ શકે એવું બનશે. તને મીટિંગોની જરૂર પડે તારા દોષોને સમજવા માટે. તું બહુ જ અગીતાર્થ અવસ્થામાં છે. તને અડધો કલાક સમજાવવું પડે કે આ તારી વિચારવામાં ભૂલ, આ તારું બોલવામાં ભૂલ, આ તારું કરવામાં ભૂલ, તો તું અત્યંત લો સ્ટેટ પર છે. વાંધો નહીં, અહીંયા તો હું પોઝિટિવલી બોલું છું. પોઝિટિવલી ગુરુ માથે છે ને, કામ તો થવું જ જોઈએ ભૂલ જોવાનું, પણ તારાથી નથી થતું ત્યાં સુધી ગુરુ તને બતાવશે. એટલે તું પ્રેમ શ્રદ્ધાને અર્પણતા રાખજે, કારણ કે તારે જ કરવું જોઈએ, પણ હવે તું નથી કરી શકતો તો એ કરી આપશે. પણ એના માટે તો તારી અર્પણતા નહીં હોય તો પાછું જ ગડબડ થશે. એટલે અગીતાર્થ અવસ્થામાં આ ચેકિંગનું કાર્ય શ્રી ગુરુ કરશે, ગીતાર્થ ગુરુ કરશે. પણ જેમ જેમ વિવેક આવશે તેમ પોતે જ આલોચના કરતો જશે અને માર્ગદર્શન લેતો જશે. મને આવું કેમ થાય છે, મને માર્ગદર્શન કરો. મારે આમાં સાક્ષી ભાવે રહેવાનું છે કે કોઈ અનુષ્ઠાન કરીને ગમે કંઈ મહેનત કરવાની છે, સમજ નથી પડતી. આવો વિકારોનો ઉદય છે તો હું સાક્ષી ભાવે રહું, સ્વીકાર ભાવે રહું, કે કોઈક બીજું અનુષ્ઠાન બદલીને ગમે તેમ રીતે રોકવું, કે શું કરું? મારી ભૂમિકા અનુસાર મારું માર્ગદર્શન કરું. વાત સમજાય છે? પણ આ તો આત્મનિરીક્ષણની મહત્વ છે કે
પરિણામોનું ચેકિંગ થવું જોઈએ. તું કર અથવા તારા ગુરુ કર, અને જો તારી ગુરુ ભક્તિ સાચી હોય તો ગુરુનું કામ તું કરી લે. ગુરુ પણ નહીં સોંપતો, એ ભક્તિ નથી. ભક્તિ તો એ છે કે ગુરુનું કામ તારા પરિણામોનું ચેકિંગનું એ તું કરવા લાગ, પણ તને એમાં પક્ષપાત લાગતો હોય, સ્વચ્છંદ લાગતો હોય, ત્યાં સુધી ગીતાર્થ ગુરુનું પડખું છે. એના પછી બી એ જ ગમશે, એ વાત અલગ છે. પરંતુ કારણ કે હા, આત્મનિરીક્ષણ કરતાં કરતાં અપક્ષપાતપણે 254 કહે છે, અપક્ષપાતપણે અર્થાત પાછો બચાવ નહીં કરતો. જો તને પહેલાંથી ચેકિંગ તું સ્ટાર્ટ કરી, એની પહેલાંથી તને સાવચેત કરું છું કે ખોટા તર્કો ઊભા થશે. આ બુદ્ધિ ખોટા તર્કો ઊભા કરશે, ગલે નહીં ઉતારતો. ફૂંક આવશે જ, ગલે નહીં ઉતારતો. એટલે કે હાઉ સ્ટુપિડ એમ આઈ, આવું પાછું વિચારું છું એમ કરીને ગલે ઉતારતો નહીં. તર્કો કેમ આવ્યા? તો એ તો હવે બુદ્ધિશાળી છે અને દર્શન મોહ છે, તો તર્કો તો આવે જ ને. એક તો બુદ્ધિ ન હોય તો તર્ક ન થાય, અને દર્શન મોહ ન હોય તો કુતર્ક ન થાય. પણ તારી પાસે બંને છે, ડબલ ડિગ્રી વાળો છે તું. આટલી બુદ્ધિ છે એટલે તર્કો તો આવશે જ, બહાનાઓ તો આવશે જ. અને દર્શન મોહ વાળો છે એટલે બધું સેટ બી થશે. તારો દર્શન મોહ મન થયો છે કે નહીં, તારા તર્કો તને સેટ ન થાય ને એટલે તારું મન થઈ ગયો છે. કુતર્કની વાત છે, કુતર્કની વાત છે. બાનાઓ કાઢ્યા આ તે, એટલે કે અરે હું તો બધું કરું છું ને, તો કોને ના પાડી? ડાયટિંગની વાત ચાલે છે, હું તો બધું જ કરું છું ને, પ્રોટીન લઉં છું, આ લઉં છું, સમોસું ખાધું નથી, જોયું નથી, આંખથી પણ ખાધું નથી, જીભથી પણ ખાધું નથી, બધું કર્યું છે. તો કાંટો ગડબડવાળો છે? કાંટો બરાબર છે. Your body might have responded there. If you have done perfectly, then the body takes a time. તો ધૈર્ય રાખ. ઇફ યુ હેવ નોટ ડન 100%, તો હવે નક્કી કર, નેક્સ્ટ વીકનો પ્રોગ્રામ બનાવો. ઇટ્સ નોટ એઝ ઇઝી. એ તો સક્સેસ વખતે હું બોલું છું આવી રીતે. જ્યારે ન થાય ને, આમ ખસે નહીં કાંટો, ત્યારે તમને પહેલો ડાઉટ કાંટો ખરાબ છે એ આવશે. એટલે આજે તો લાઈન લાગી હતી, મારા કાંટા પર થવું જોઈએ, મારા કાંટા પર. કારણ કે કાંટો બદલો ને તો 2 કિલો આમ જ ઓછું થઈ જાય. તમારે મુંબઈમાં કરવું એટલે હું મુંબઈથી કાંટો બી લઈ આવ્યો છું. હા બરાબર, એ કાંટો બી લઈ આવ્યો. આ જ કાંટા ઉપર થવું જોઈએ, કારણ કે 14 દિવસ અહીંયા છે, પછી 18 દિવસ. એવી દ્રષ્ટાંત આનું છે, પણ લક્ષ્ય પેલું છે આત્મ પરિણામના. એમાં કે આ એન્ઝાયટી, ફેલિયર્સ, આ બધું બી આવશે. તું પરિણામોનું ચેકિંગ સ્ટાર્ટ કરશે પછી આવશે આ બધું. ત્યાં સુધીને એવરીથિંગ વોઝ ગુડ. યુ ગેટ ઇટ? તો આત્મનિરીક્ષણ કરતાં આવા તર્કો આવશે, પણ ગલે ઉતારતો નહીં. એક સરખું બોલતો રહેજે, આ દુષ્કૃત ખોટું જ છે. તર્ક આવે ને તો સાંભળવાનું, આખો તર્ક સાંભળવાનું, એમ અટકાવી નહીં દેવાનું, નહીં તો પછી વિફરે છે બુદ્ધિ. સાંભળવાનું, અને જેવું પૂરું થાય એટલે કે તું ઇટ્સ રોંગ, અને સુધારવાનો સંકલ્પ કરજે. આમાં મોટી વાત શું છે? તને ખબર બી પડવી જોઈએ કે તારું દર્શન મોહ કેટલો ઊંડો છે. એટલે આખો તર્ક સાંભળવાનો બી બુદ્ધિનો. તને ખબર પડે કે મલિનતા કઈ લેવલની છે તારી, સ્વ બચાવના પરિણામ કઈ લેવલના છે. એટલે તર્કો સાંભળવાના અને સાંભળીને તરત કેન્સલ કરવાના. યુ આર રોંગ. ઇટ્સ અ બ્યુટિફુલ એક્સરસાઇઝ. બહુ મજા આવે આ સાધક જીવનમાં. તો બહુ સિદ્ધ જીવનમાં તો ખબર નથી મને આવે કે નહીં આવે, પણ સાધક જીવનમાં બહુ મજા આવે. સક્સેસ વખતે, and I'm going to take one session in the group meeting, how to deal success and how to deal failures. I should take it just this week only actually. પહેલે મેં અષ્ટાક્ષરી મંત્રનો વિષય કીધેલો છે, પણ હવે I can always change, right? તો how to deal success and how to deal during, how to respond when you suffer failures. Success and failures. જુદા જુદા, ફ્રોમ સેલિબ્રિટીઝ ટુ સાધક્સ, એ લોકોએ હાઉ હેવ દે ડેલ્ટ એન્ડ મૂવડ અહેડ. આઈ વુડ, બિકોઝ છોકરાઓ સાથે કરી, યંગસ્ટર્સ સાથે કરી, તો આઈ હેવ ટુ સ્ટાર્ટ ફ્રોમ સેલિબ્રિટીઝ ટુ ધીમે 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 શાસ્ત્રોક્ત દ્રષ્ટાંત. કારણ કે શાસ્ત્રોક્ત દ્રષ્ટાંત ભૂતકાળના છે એટલે અસર થોડી ઓછી થાય છે. કારણ કે એનું તરત જ ભવિષ્ય કંઈક પછી પાશ્ચાતાપ કરીને કેવલ જ્ઞાન થયું.
So I need to give you some examples which are happening now. Today I heard both of them, Virat Kohli became vegan and his wife became vegetarian. So અલ્પ ગુણમાં પણ પ્રીતિ, આ તો બહુ મોટો ગુણ છે, પણ અલ્પ ગુણમાં પણ, અને એમ કરવાથી એને કેટલી કામનેસનો અનુભવ થાય, કેટલી પીસની અનુભવ થાય વિધાઉટ ધ સિચ્યુએશન્સ ચેન્જિંગ. હાઉ તો સચ એક્ઝામ્પલ્સ આર ઓલ્સો મોટિવેટિંગ. પાછું મેં કીધું ચાલ આપણે પાછા થઈ જાય, મારો આમના બ્લડ રિપોર્ટ મહિનાના એન્ડમાં કાઢશે અને ઇફ માય કિડનીઝ એન્ડ ઓલ આર ફાઇન, લેટ્સ ગો બેક 15 કિલો. તો યુ રિયલાઇઝ વાય આઈ હેવ ટુ ગીવ કન્ટેમ્પરરી એક્ઝામ્પલ્સ. અને સાધકોના ના હોય તો ભલે સેલિબ્રિટીઝ ના હોય, પોલિટિશિયન્સ ના હોય, એક્ટર્સ ના હોય, એના હોય, પણ ધેટ મોટિવેટ્સ યુ. એન્ડ એ મોટિવેશન હું વાપરીશ સાધનામાં જ. તમે મોટિવેટ થઈ જાઓ ભલે આ એક્ઝામ્પલથી, પછી મોને જીતવામાં દશેરો આવે છે, એટલે મારે વાત તો મોહ નાશ તરફ લઈ જવાની છે. તો એટલા માટે તો આઈ માઇટ ચેન્જ ધ ટોપિક, લેટ્સ સી. તો જો જ્ઞાની કે છે બહુ મોટો તે સંકલ્પ ન કર્યો હોય, તે કોઈક સંકલ્પ કર્યો હોય, 6 કિલો કે બહુ મોટો સંકલ્પ ન કહેવાય, કે દરરોજ 4 કલાક સ્વાધ્યાય કરી છે કે બહુ મોટો સંકલ્પ ન કહેવાય. તો આવા સંકલ્પો નિરપવાદ ને નિરાગાર એટલે છૂટછાટ વિનાના કરજે. જો તારા સંકલ્પ મોટા ન હોય તો એવા સંકલ્પોમાં છૂટછાટ રાખતો નહીં. આમ થાય તો છૂટ, આમ થાય તો છૂટ, આમ થાય તો, અને કોઈ અપવાદ પણ નહીં. તારો સંકલ્પ જ એટલો મોટો નથી, સ્વાધ્યાય ન હોય, એક આયામ બિલ કરીશ, હવે એમાં બી છૂટ, કે તબિયત સારી હશે તો, બહુ ગરમી નહીં હોય તો સારું, બહુ ભૂખ નહીં લાગે તો. હવે આખી ઓલીનો કરતો હોય તો હજી વિચાર. એટલે જ્ઞાનીઓ સ્પષ્ટ કે જો તારા સંકલ્પ બહુ મોટા ના હોય તો છૂટ વિના ના કરજે. અને એમાં બી જો છૂટ રાખે તો સમજી લેજે કે પાર્ટી ઉઠવાની તૈયારીમાં છે, વૈરાગ્ય ઢીલો પડ્યો છે. આ એકદમ બેન્ક્રપ્સી વાળો કેસ છે. આ વૈરાગ્ય જ બહુ ઢીલો પડ્યો છે. એક આયમ બિલ માટે પણ આટલી કન્ડિશન્સ મૂકે છે, તો વૈરાગ્ય બહુ ઢીલો પડ્યો છે, આ પાર્ટી ઉઠવાની છે. એ વાત બી તમારા ફરે કે નહીં, કે આનું ધ્યાન રાખજો, આમાં પૈસા રાખ્યા હોય તો ધ્યાન રાખજો, આ ઉઠવાની તૈયારી, તો આ તારું ચિહ્ન છે કે નાના સંકલ્પમાં બી તારે છૂટછાટના પહેલાં વિચાર આવે છે. અને જો તારો સંકલ્પ બહુ મોટો હોય તો તું અપવાદ રાખી શકે, તું થોડો આઘાર રાખી શકે કે આમ જ કરીશ. પણ કોઈક વાર આવું બન્યું, જે માનું વિગનનું હતું, પણ માનસરોવરમાં પહેલાં કીધું કે મારું બધું જ પનીરવાળું જ આવશે, આ જ આવશે, અને હું 5 માણસ માટે હું નહીં કરી શકું. મેં તો ડોન્ટ વરી. અને જેટલા વિગન હતા મેં કીધું તમે 14 દિવસની છૂટ લઈ લીજો, અને લીધી, અને એ કરી. એટલે બહુ મોટો તારો સંકલ્પ હોય તો તું એમાં અપવાદ રાખી શકે છે, એમાં આઘાર રાખી શકે છે. અનંતનાભોગનમ સસાગરણમ મતરાગરણમ સૌ સમયાવત્યાગરણમ. શરીરની સમાધિ બગડે, મનની સમાધિ બગડે તો, પણ આ ક્યારે બહુ મોટો સંકલ્પ કર્યો હોય તો. જો ભાઈ તું સાધક છે એમ સમજીને કહું છું, પાછું પોતાને છેતરે નહીં એવું. તારા નાના સંકલ્પને મોટું માને અને નાના પ્રોબ્લેમને મોટા પ્રોબ્લેમ માને. હું અધ્યાત્મ પ્રિય, વૈરાગી અને વિવેકી વર્ગમાં બોલી રહ્યો છું, જે પોતાને છેતરશે નહીં. રોંગ થશે, પ્રમાદ થશે તો તરત મારું દુષ્કૃત્ય ખોટું છે, હું ક્ષમા માગું છું અને હવે ન કરવાનો સંકલ્પ કરું છું, એવી જેની મનોદશા છે એને હું કહી રહ્યો છું. મોટો હોય તો નાનો. આત્મનિરીક્ષણ કરતો રહેજે કે સુકૃતમાં કેટલી તાદાત્મ્યતા છે. તે ચૈત્યવંદન કર્યું તો એમાં કેટલો તું તન્મય છે કે ઉપરથી કરે છે. અને દુષ્કૃતનું આ સુકૃતનું આવ્યું, એવી રીતે દુષ્કૃતનું, તો અંદરથી ખરાબ પરિણામ તો થતા નથી ને, ભલે બહારથી કરતો ન હોય. બહારથી તું એ દુષ્કૃત કરતો ન હોય, પણ અંદરથી તો તને પરિણામ થતો નથી ને. પેલો સિગરેટ પીએ તે તો કોઈ દિવસ મોઢામાં નાખી નથી, એક છેલ્લો જે મોઢામાં નાખ્યો તો અંગૂઠો રાખ્યો તો, એના પછી નહીં. પણ તે પીધી ન હોય પણ તને અંદરથી તો નથી થતું ને. એટલે પાપ તું બહારથી ન કરતો હોય પણ ભીતરથી પણ નથી કરતો હોય ને, એનું પણ ચેકિંગ. અને સુકૃત તું બહારથી કરતો હોય એમાં તલ્લીનતા કેટલી છે એનું પણ ચેકિંગ.
આ જો સ્વાત્મ નિરીક્ષણ પરિણામનો વિષય ચાલે છે. એટલે સુકૃત માટે કીધું, સુકૃત માટે ને દુષ્કૃત માટે બે શબ્દ, સારા કામ અને નઠારા કામ કરવામાં શક્તિ અશક્તિ કેટલી છે તે સર્વ બાબતનો હંમેશા તારા હૃદય સાથે વિચાર કરજે. છતી શક્તિ કર્યા નહીં, અછતી શક્તિ આ વગેરે. સુકૃત માટે ને દુષ્કૃત માટે. સુકૃતની પણ ચેકિંગ કરજે. તો કે આ બધું તો સારું સારું છે, એનું ચેક નથી કરવું. નહીં કરજે. તો કે સુકૃતનું ચેકિંગ શું કામ કરવાનું? વેન યુ આર ડુઈંગ ઇટ, યુ નો ઇટ, ધેન વાય ચેકિંગ? બિકોઝ સરસ રીતે જો તારું ચૈત્યવંદન થતું હોય તો તારે તારી અનુમોદના કરવાની. કારણ કે સારી ચીજ એક જ વાર નથી કરવાની, વારંવાર કરવાની. સમજા? વારંવાર કરવાની છે. પ્રથમ દેવલોકના જે ઇન્દ્ર છે, સૌધર્મેન્દ્ર, તો શાસ્ત્રમાં કીધું એ કાર્તિક શેઠનો જીવ છે. એને 100 વાર 5મી પ્રતિમા ધારણ કરી હતી. 5મી પ્રતિમા જે છે, પેલી દર્શન, વ્રત, સામાયિક પ્રતિમા, પૌષધ પ્રતિમા, પછી અમુકમાં કાયોત્સર્ગ છે, અમુકમાં બીજી. એ પ્રતિમા અમુક ટાઈમ બિંગની પણ હોય, આજીવન જ હોય એવું નેસેસરી નથી. યુ કેન સે કે હું 1 વર્ષ માટે આ કરું છું કે 1 મહિના માટે આ કરું. તો 5મી પ્રતિમા કરી પછી એનું આત્મનિરીક્ષણ કર્યું. એમાં થયું કે બહુ સ્થિરતા વધી, બહુ શાંતિ વધી. પોતાના સુકૃતની અનુમોદના કરી કે અરે પ્રભુની આજ્ઞા પાળવાથી જો કેટલો મને ફાયદો થયો. એના કારણે પાછી બીજી વાર લીધી, ત્રીજી, 100 વાર લીધી. અને એ 100 વાર એ પ્રતિમા ધારણ કરવાથી પ્રથમ દેવલોકમાં ઇન્દ્ર પદ પ્રાપ્ત થયું. વસ્તુપાલ તેજપાલે 12.5 વખત સંઘ કાઢ્યો. હવે આઈ ડોન્ટ નો વાય 12.5, પણ હવે જે બી કારણ જ. હવે આપણે તો એક વાર કોઈ સુકૃત કર્યું ને એટલે બસ સંતુષ્ટ થઈ ગયા. આપણે એક પ્રતિષ્ઠા કરાવી હતી, કરાવી. આપણે એકવાર સંઘ કાઢવો હતો, કાઢ્યો. એકવાર આપણે ઘી બોલવું હતું તે ઘી બોલ્યા, ફાઇન. તું અનુમોદના કરજે એની કે કેવા સુંદર મારા ભાવો થયા પ્રભુ કૃપાથી, અને હું કેટલી શુદ્ધિ અને આનંદ અનુભવું છું. વારંવાર થાય એવી ભાવના ભાવ. વારંવાર કરવાનું છે સુકૃત, એકવાર નહીં જીવનમાં. ભગવાન મહાવીરે કેટલા માસકમન કર્યા? આગલા ભાવની વાત છે, નંદન મુનિના ભાવમાં. એના ત્યાં 11,80,645 માસકમન. ઉપવાસ નહીં, માસકમન. કારણ કે એક વાર કરે, પારનું કર્યું, પછી સુકૃતની અનુમોદના કરી, અને અનુમોદનાની અંદર બીજી વારનો સંવેગ ભર્યો. એટલે પાછું માસકમન ઉપાડ્યું, પાછું માસકમન ઉપાડ્યું. 11,645. તો સુકૃતનું પણ ચેકિંગ થવું જોઈએ. સુકૃતમાં જો તમે પાસ થયા એના પરિણામથી પણ, તો એની અનુમોદના કરીને એ વારંવાર કરો. દુષ્કૃત થઈ ગયું તો એનું ચેકિંગ કરો, ગુરુ પાસે આલોચના કરો, પ્રાયશ્ચિત લો, ક્ષમા, પ્રત્યાખ્યાન વગેરે ક્રમ. ભલે ભૂલ વારંવાર થાય, પણ ભૂલ પકડાય અને ક્ષમા મંગાય, પ્રાર્થના થાય, સંકલ્પ થાય તો. હવે હું મેથેમેટિકલ ક્વેશ્ચન પૂછું. 100 વાર ભૂલ તું કરે છે તો કેટલી વાર તે પ્રાર્થના કરી, ક્ષમા કેટલી વાર કરી? જો બધું 100 વાર થઈ ગયું ને. એ ચેકિંગ થાય તો 100 વાર સુકૃત થાય, ક્ષમા બી મંગાય ને પ્રાયશ્ચિત બી થાય. એટલે ભલે વારંવાર તારાથી ખોટું થઈ જાય, પણ ચેકિંગ રાખ્યું હશે તો વારંવાર તું ક્ષમા માંગશે, વારંવાર પ્રાયશ્ચિત કરશે, વારંવાર વંદના વગેરે વિનય કરશે, વારંવાર એ પ્રાયશ્ચિત રૂપે સ્વાધ્યાય કે ધ્યાન લેશે, તો તારું અભ્યંતર તપ પણ મલ્ટીપ્લાય થયું. કોક વાર તો કહેશે કે સારું થયું ભૂલો થાય છે. કારણ કે દરેક ભૂલ વખતે હું 3 લાખ જાપનું પ્રાયશ્ચિત લઉં છું, 4 કલાક 8 કલાક સ્વાધ્યાયનો એ લઉં છું, આખા પુસ્તકો લખવાના મેં પ્રાયશ્ચિત આપ્યા છે. કેટલાકને આખું વચનામૃત પ્રાયશ્ચિતમાં લખવાનું હોય. તો એનું થયું કે બાપા એટલો બધો ફાયદો થયો કે પેલું ભૂલ કરવાનું દુઃખ જ રહ્યું નથી. તમે સમજાય? મેં સુકૃતની વાત કરી, મેં દુષ્કૃતની વાત કરી. સુકૃતના ચેકિંગથી અનુમોદના કરીને વારંવાર કરવાનું પરિણામ. દુષ્કૃતનું ચેકિંગ કરીને પણ ઇફ યુ આર કેન્સલિંગ ઇટ, કે ના હું ખોટો જ છું, આ દુષ્કૃત જ છે, એમ કરીને ક્ષમા પ્રત્યાખ્યાન સુધી પહોંચે, તો એ રીતે પણ તારું માર્ગમાં રહેવાનું થાય.
દુષ્કૃત કર્યા પછી કેટલાકે એના પશ્ચાતાપમાં કેટલો પ્રોફિટ કરી દીધો છે. એના પશ્ચાતાપમાં તે કેવલ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય ત્યાં સુધી એવું. એટલે તું ગભરાતો નહીં. સુકૃતનું પણ હોય તો આમ કરજે, દુષ્કૃત હોય તો આમ કરજે. કોઈ પણ હિસાબે પ્રભુના માર્ગમાં રહેજે. તો સતત જે પોતાનું આત્મનિરીક્ષણ કરતો હોય, બિચારા પાસે ટાઈમ જ રહેતા નથી બીજાનું નિરીક્ષણ કરવાનો, બીજાની નિંદા કરવાનો, બીજાનો પાવર જ રહેતો નથી. કારણ કે નિંદા કરવા જેટલો એટલો મટીરિયલ ભીતર મળે છે ને, જે કહેવાય નહીં, કોઈને કરાય કહેવાય. એટલે નિંદા જ કરવાનું છોડી દઈએ આપણે. પોતાની બી નહીં કરવાની, બીજાની બી નહીં કરવાની. એટલે બાહ્ય ભાવમાં રહેવાનું એનું આવતું જ નથી. પાપમાંથી સહજપણે છૂટું થાય છે, અથવા તો પાપમાંથી બચવાનું એક પ્રબળ નિમિત્ત પ્રાપ્ત થાય છે આત્મનિરીક્ષણ દ્વારા. અને પછી અહીંયા કીધું કે નિરીક્ષણ કરી તું મોક્ષ ચક્ષુ મેળવવાની ઈચ્છાવાળો છે, તેથી સાધવા યોગ્ય કાર્યમાં યત્ન કર. એટલે આત્મનિરીક્ષણ કરીને બેસી નહીં રહેતો. આત્મનિરીક્ષણ કરી પછી પરાક્રમ કરજે. નિરીક્ષણ કરીને બેસી નહીં રહેતો, પણ જોઈતા ફેરફારો કરજે. આપણે એક સામૂહિક રીતે કરવું જોઈએ. એવરી સન્ડે ઇવનિંગ, સમજો આપણે બધા જેટલા આશ્રમમાં હોઈએ તો આજ્ઞા ભક્તિ સાંજની પૂરી થાય પછી 15 મિનિટ ચેક યોર વીક, ફ્રેમ યોર વીક. 15 મિનિટ આખા વીકમાં પેલું તમારું જે બધું ટિકિંગ છે એ તો અલગ. જસ્ટ ચેક યોર વીક કે આ બધી બાબતમાં હાઉ વોઝ ધીસ વીક, અને એના આધારે ફ્રોમ નેક્સ્ટ મંડે ટુ સન્ડે હાઉ યુ વોન્ટ ટુ ડુ. એવું કંઈક સૂઝે તો તમે કહેજો મને. એવું કરવું જોઈએ. આ રવિવાર તો શક્ય નથી, સંવિધાન 2 છે, પણ આ જે હવે નેક્સ્ટ સન્ડેથી, કારણ કે માંડ હવે થોડી સમજ પડે છે એટલે રસ પડે છે. આત્મનિરીક્ષણ પાંદડા જેવું છે, એનું અમલીકરણ એટલે એનું એક્ઝિક્યુશન એ પુષ્પ જેવું છે. પાંદડા જેવું એટલે શું? પર્ણમ. અને અમલીકરણ એનું એક્ઝિક્યુશન એ પુષ્પ જેવું છે. ફળ શું છે? પાપ સંવર અથવા કર્મ નિર્જરા. કોઈ વાર કર્મની નિર્જરાનું પ્રમાણ વધારે હોય, કોઈ વાર એવું બને કે ખાલી પાપ કરતા અટક્યો. બીજ શું છે? તો કે સત્સંગ. પાંદડા શું છે? આત્મનિરીક્ષણ. પુષ્પ શું છે? અમલીકરણ ઓર એક્ઝિક્યુશન, જોઈતા ફેરફારો કરવા. અને ફળ શું છે? પાપ સંવર અથવા કર્મ નિર્જરા. મોક્ષાર્થીએ નિસંગતા તરફ વધવું, એ માટે બાહ્ય ભાવોથી મુક્ત થવું, આત્મકેન્દ્રી બનવું, અધ્યાત્મલક્ષી બનવું, આત્મહિત કરવું, આત્મવિકાસ સાધવો.